हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું 1 કપ પૌવામાંથી પ્લેટ ભરી અને નવો નાસ્તો। આ નાસ્તો હેલ્ધી તો છે, સાથે ટેસ્ટી પણ એટલો છે। વેજીટેબલથી ભરપૂર, બાળકોને લંચ બોક્સ કે ટિફિનમાં તમે આપી શકો છો। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ 1 કપ પૌવામાંથી મિક્સ વેજીટેબલથી ભરપૂર એવો સ્વાદિષ્ટ, હેલ્ધી અને ટેસ્ટી એવો નવો જ નાસ્તો। આજે આપણે બનાવશું 1 કપ પૌવામાંથી વેજીટેબલથી ભરપૂર એવો નવો જ નાસ્તો। તો નાસ્તો બનાવવા માટે અહીંયા 1 કપ પૌવા લીધેલા છે। પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે, જેના માટે અહીંયા મેં ચાયણો લીધેલો છે અને એમાં આપણે પૌવા નાખી દેશું। પૌવા સારી રીતે ધોઈ લેશું। તો આપણા પૌવા એકદમ સરસ ધોવાઈ ગયા છે। પાણી અલગ કરી અને પૌવા નિતારી લેશું। તો પાણી નિતારી અને પૌવા આપણે એક મોટે બીજા બાઉલમાં લઈ લેશું। પાણી નિતારી અને પૌવા આપણે એક બીજા બાઉલમાં લઈ લીધા છે અને પૌવાને સાઈડ પર રાખી અને વેજીટેબલ જોઈ લઈએ। તો અહીંયા વેજીટેબલમાં મેં પત્તાકોબી છીણીને લીધેલી છે, એક મીડિયમ સાઇઝનું ગાજર છીણીને લીધું છે, એક કેપ્સિકમ નાનું સમારીને લીધું છે અને મકાઈ, લીલી મકાઈને આ રીતના અધકચરી ક્રશ કરી લીધી છે। થોડી કોથમરી લીધી છે। હવે આપણા પૌવા થોડા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો કે હાથેથી મેશ કરતાં એકદમ સરસ મેશ થઈ જાય છે। તો પૌવાને હાથેથી ચોળીને એકદમ સારી રીતે મેશ કરી લેશું। પૌવાને વધારે વાર પાણીમાં નથી રાખવાના, નહીંતર પૌવા એકદમ પાણીવાળા થઈ જશે અને આપણો નાસ્તો બનાવવામાં બાઇન્ડિંગની વધારે જરૂર પડશે। અહીં આપણા પૌવા એકદમ સરસ મેશ થઈ ગયા છે। તો આપણા તૈયાર કરેલા વેજીટેબલ બધા પૌવામાં મિક્સ કરી દેશું। ક્રશ કરેલી મકાઈ થોડી ક્રશ કરીને નાખવાથી એકદમ સરસ મિક્સ થઈ જશે। છીણેલી પત્તાકોબી, છીણેલું ગાજર, કેપ્સિકમ અને કોથમરી પણ નાખી દેશું। આમાં તમે કટ કરીને ડુંગળી પણ નાખી શકો છો, હું અત્યારે ડુંગળી નથી નાખતી। આ બધું હાથેથી ચોળીને જ મિક્સ કરવાનું છે। તો બધા જ વેજીટેબલ પૌવા સાથે મિક્સ કરી લીધા છે। મસાલો કરી લેશું। મસાલામાં 1 ચમચી ચીલી ફ્લેક્સ લીધેલા છે। ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે લાલ મરચું પાવડર ઉપયોગમાં લઈ શકો છો અને 1 ચમચી જેટલા મિક્સ હર્બ્સ લીધેલા છે। આ બંને વસ્તુ જો તમારી પાસે હાજર ના હોય, આ રીતે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સના પાઉચ મળે છે, એ તમે ઉપયોગમાં લઈ શકો છો। અને એ પણ ના હોય તો થોડો ગરમ મસાલો અને લાલ મરચું પાવડર નાખીને તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, થોડી હળદર અને અડધી ચમચી જેટલા મરીનો પાવડર નાખશું। બાકી વધારાના કોઈ મસાલા નાખવાની જરૂર નથી। આટલા મસાલાથી જ આપણો નાસ્તો એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે। અને આપણા નાસ્તાને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં ચણાનો લોટ લીધો છે। તો 2 થી 3 ચમચી ચણાનો લોટ નાખી અને આપણે બધો મસાલો અને શાકભાજી સાથે આપણે મિક્સ કરી લેશું। ચણાના લોટની જગ્યાએ તમે બાફેલ બટાકાનો ઉપયોગ પણ કરી શકો છો। તો અહીંયા આપણું નાસ્તા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હાથમાં લેતા આ રીતના હાથમાં બિલકુલ ચીપકે નહીં એવી રીતના આપણે આ મિશ્રણ તૈયાર કરવાનું છે। અને આટલું મિશ્રણ તૈયાર કરવામાં મેં અડધો કપ લોટ લીધેલો, એમાં પણ અડધો જ કપ આપણે ઉપયોગમાં લેવાનો છે। મીન્સ કે આપણે 3 ચમચી લોટનો જ આ નાસ્તામાં ઉપયોગ કરેલો છે। હવે નાસ્તો બનાવી લેશું। નાસ્તો અત્યારે હું આ રીતના નાની ટીકીનો શેપ આપું છું। તમે તમારી પસંદગી મુજબનો કોઈ પણ શેપ આપી અને આ નાસ્તો તૈયાર કરી શકો છો। તો આ રીતના નાના બોલ્સ તૈયાર કરી અને હાથેથી પ્રેસ કરી અને ગોળ ટીકી તૈયાર કરી લેશું। ટીકી વધારે જાડી નહીં કે નહીં પાતળી, આ રીતના મીડિયમ સાઇઝની આપણે ટીકી તૈયાર કરશું। આ જ રીતે નાસ્તાની બધી ટીકી તૈયાર કરી લઉં છું। તો તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે અત્યારે 14 ટીકી તૈયાર થઈ છે।
આ ટીકી બનાવી અને તમે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. આ ટીકી તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ અત્યારે આપણે ટીકી સેલો ફ્રાય કરશું. તો ટીકીને સેલો ફ્રાય કરવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. કડાઈનું તળિયું ઢકાય એટલું જ આપણે તેલ મૂકેલું છે. તેલ ગરમ થવા દેશું. તેલ ગરમ થતા ટીકી તેલમાં મૂકી દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ટીકીને સેલો ફ્રાય કરી લેશું. ટીકી પલટાવી લેશું. ટીકી એક બાજુ ગોલ્ડન બ્રાઉન થાય પછી પલટાવી લેવાની છે. ટીકી તેલમાં મૂક્યા ભેગી તરત જ નથી અડવાની, નહીતર ટીકી તૂટી જશે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. વેજીટેબલથી ભરપૂર એવો આ નાસ્તો ખૂબ જ હેલ્ધી તૈયાર થાય છે. તો અહીં આપણો નાસ્તો બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. બંને બાજુ પલટાવીને બતાવી દઉં છું તમને. તો તૈયાર થયેલો નાસ્તો તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણા પૌવાનો નવો જ નાસ્તો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ મિક્સ વેજીટેબલથી ભરપૂર પૌવાનો નવો નાસ્તો કેવો લાગ્યો. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.